મારા જીવનકાળમાં મારા જીવનને લઈને ઘણા પ્રશ્નો હતા. તો આ પ્રશ્નોને કઈ રીતે સોલ્વ કરવા, એનું સોલ્યુશન કઈ રીતે મેળવવું, ક્યાંથી મેળવવું, એને લઈને હું ચિંતિત હતો. તો જ્યારે મેં મારી કોલેજ એટલે કે વિરાણી સાયન્સ કોલેજમાં એડમિશન લીધું ત્યારે અમારી કોલેજમાં યુએચવી મીન્સ કે યુનિવર્સલ હ્યુમન સેલ જીવન વિદ્યા નામનો એક કોર્સ ચાલતો હતો, જેની એક ક્રેડિટ હોય. તો અમે અટેન્ડ કરતા કે એક ક્રેડિટ હોય તો ફરજિયાત અટેન્ડ કરતા. તો અમે કોર્સ અટેન્ડ કરતાં ધીમે ધીમે મને આ પ્રશ્નોમાં થોડી ક્લેરિટી આવી કે ખરેખર મારું જીવન શું, હું શું કામ જીવું છું, અને મારા જીવનના જે કંઈ પ્રશ્નો હતા એમાં થોડું સોલ્યુશન મળતું ગયું. તો આને લઈને મેં એકવાર એક યુવા સંમેલન નામનો એક વર્કશોપ અટેન્ડ કરેલો. તો ત્યાં પણ મને થોડા ઘણા પ્રશ્નોનો જવાબ મળ્યો. ત્યાર પછી મારી કોલેજમાં 3 દિવસનો વર્કશોપ થયો. આ વર્કશોપમાં મને ઘણા બધા મારા પ્રશ્નો, મારા ડાઉટ ક્લિયર થયા મારા જીવનને લઈને. જેમ કે હું 1-2 એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરું તો પહેલાં ઘણા લોકો મારા વિશે ખરાબ બોલતા અથવા તો મારા વિશે ખરાબ વિચારતા, મને ઘણીવાર ખીજાતા, મારા પર ગુસ્સો કરતા. તો આવા પ્રશ્નોને લઈને હું ખૂબ ચિંતિત રહેતો અથવા તો એના સામે કંઈક રિએક્ટ કરતો. તો આ કન્ટેન્ટ મારી સામે આવ્યું, મેં સમજ્યું ત્યારે મને ખબર પડી કે જો દૂસરો કી અક્ષમતા સે પ્રભાવિત હોના ही हमारी अक्षमता है. તો આ વાક્ય મને ટચ થયું અને મેં એને મારા જીવનમાં ઉતાર્યું. તો મને ખબર પડી કે ખરેખર જ્યારે કોઈ વ્યક્તિ મારા વિશે ખરાબ વિચારે છે, મારા વિશે ખરાબ બોલે છે, તો મારે એના પર રિએક્ટ નથી થવાનું. મારે તો મારી ક્ષમતા જે છે એ પ્રમાણે જ વર્તવાનું છે. તો આ એક બાબત મને ખબર પડી. અને મને એ ખબર પડી કે દરેક માણસનો એટલે કે દરેક મનુષ્યનો અલ્ટિમેટ ગોલ સુખી થવાનો હોય છે, હેપીનેસ મેળવવાનો હોય છે. તો આ હેપીનેસ કઈ રીતે મેળવવી અને બીજા સાથે કઈ રીતે વર્તવું, સમાજમાં કઈ રીતે રહેવું, પ્રકૃતિ સાથે કઈ રીતે રહેવું, આ બાબતે મને થોડીક વધારે ક્લિયર થઈ. જેમ કે હું એક્સપિરિયન્સ એક મારો શેર કરું કે મારો નાનો ભાઈ છે, એ બહુ મારી મજાક કરતો હોય, અમે બે ઘણી વખત બાંધતા હોય અથવા તો હું એના ઉપર ગુસ્સે થતો હોય, એ મારા ઉપર ગુસ્સે થતો હોય. તો આનાથી કંઈ સોલ્યુશન ન થતું. તો પહેલાં હું એના પર ગુસ્સે થતો, પછી ધીમે ધીમે આ કન્ટેન્ટ મારા જીવનમાં આવ્યું, મેં એને સમજ્યું. પછી મને ખબર પડી કે જો એ મારા ઉપર ગુસ્સે થાય છે તો મારે એના ઉપર શું રિએક્ટ કરવું, કે એના ઉપર ગુસ્સો કરવો કે શું કરવું. તો ધીમે ધીમે આ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. તો આવા ઘણાય પ્રશ્નો આપણા માતા પિતા સાથેના સંબંધો હોય કે એમાં કોઈ આપણે મમ્મી પપ્પા ક્યારેક ખીજાણા હોય તો આપણે ખોટું લાગ્યું હોય અથવા તો આપણે એના ઉપર કંઈક રિએક્ટ કરતા હોય, તો આ બાબતને એવા ઘણા પ્રશ્નો સોલ્વ થયા. ઘણી વખત આપણે કોલેજે હોય, આપણા ફ્રેન્ડ્સ આપણા વિશે ખરાબ વિચારતા હોય, ખરાબ બોલતા હોય, તો આવા પ્રશ્નોથી આપણે ચિંતિત રહેતા હોય. તો મને એક ખબર પડી કે આપણે આપણું સન્માન આપણે બીજા પાસેથી ઈચ્છીએ છીએ કે લોકો મને માન આપે. પણ આ કન્ટેન્ટ મારા જીવનમાં આવ્યું ત્યારથી મને એવું લાગ્યું કે હું મારા ખુદને મારા વિચારને સન્માન આપું, મારા જીવનને સન્માન, હું ખુદ મને ટૂંકમાં હું સન્માન આપું ને મારી રીતે, એ જ મારા માટે મોટી વાત છે. મારું ટૂંકમાં ઇન શોર્ટ કહું ને તો મારું કંટ્રોલ મારા હાથમાં આવવું જોઈએ, બીજાના હાથમાં નહીં કે બીજા કંઈ બોલે છે એના ઉપરથી હું મારું સન્માન મેળવું. બીજા પાસેથી કે લોકો મને બોલાવે સામેથી, કે બીજા પાસે આપણે એમ કહી કે લોકો મને સામેથી બોલાવે, મને માન આપે, આવી આશા આપણે બીજા પાસેથી નથી રાખવાની, પણ હું ખુદ પોતાને સન્માન આપું. એક આ બાબત મને ખાસ શીખવા મળી. તો મારા જીવનમાં ઘણો બધો ઇમ્પ્રુવમેન્ટ આવ્યું મારા જીવનને લઈને, કે આવા ક્વેશ્ચન્સ હતા અને આપણા મનના વિચારો જે હતા, ભાવ કે બીજા પ્રત્યે આપણે કેવી રીતે વર્તવું જોઈએ, બીજા માણસો સાથે કેવી રીતે વર્તવું જોઈએ. કે આપણે ઘણી વખત હોય તો આપણી સાથે કોઈ ઝઘડો કરતા હોય ને તો એવા વ્યક્તિઓ સાથે આપણે સારા વ્યવહાર ન રાખતા હોય. તો આવા પ્રશ્નો લઈ અને મને ઘણી ક્લેરિટી આવી કે આપણે એ લોકો સાથે કઈ રીતે વર્તવું જોઈએ. તો થેન્ક યુ કે આવા બધા પ્રશ્નોથી હું પરિચિત થયો અને એનું સોલ્યુશન મને જે કંઈ થોડું ઘણું મળ્યું, મારી લાઈફમાં ઘણું બધું ઉપયોગી થયું.